તંદુરસ્તીની શાન એટલે દહીં, જે બધા જને ખૂબ જ પસંદ હોય છે. તો પરફેક્ટ દહીં જમાવવા માટે મેરવણ કેટલું નાખવું જોઈએ, કેવું હોવું જોઈએ, સાથે ઠંડી સિઝનમાં દહીં ના જમતું હોય તો શું કરવું, ગરમીની સિઝનમાં દહીં ખાટું અને પાણીવાળું બનતું હોય તો શું કરવું, સાથે જ દૂધ જો પાણી જેવું પાતળું હોય છતાં દહીં ઘાટું તૈયાર કરવું હોય તો શું કરવું, અને છેલ્લે દહીં ફટાફટ એટલે કે ઓછા સમયમાં પરફેક્ટ બનાવવું હોય તો શું કરવું. આ બધા જ સવાલોના જવાબ આજની રેસીપીમાં તમારી સાથે શેર થશે. તો કદાચ તમને આ રેસીપી ખૂબ જ ઉપયોગી બનશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો, જેથી બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજની રેસીપી તમને ઉપયોગી બને. તો ચલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં પરફેક્ટ દહીં બનાવવા માટે દૂધને ગરમ કરવું જરૂરી છે. તો જે વાસણમાં દૂધ ગરમ કરીએ તે જ વાસણની અંદર 1 ચમચી જેટલું પાણી ઉમેરશું, જેથી દૂધ તળિયે બેસી પણ ના જાય અને આપણું વાસણ ખરાબ પણ ના થાય. હવે આપણે જેટલું પણ દહીં બનાવવું છે તેટલું દૂધ ઉમેરીશું. મેં અહીંયા 1 લીટર જેટલું દૂધ ઉમેરેલું છે અને આ દૂધ એકદમ પાતળું છે. તમે ઘટ દૂધ પણ લઈ શકો છો અને પાણી જેવું પાતળું દૂધ હશે તો પણ તમારું દહીં એકદમ ઘટ જ તૈયાર થશે. તે આપણે આગળ ટ્રીક જોશું. હવે આપણા દૂધમાં એક ઉફાણ આવે ત્યાં સુધી આપણા દૂધને આપણે ગરમ કરવાનું છે. તો આપણા દૂધમાં છે તે ઉફાણ આવી ગયો છે. જો તમારું દૂધ પાણી જેવું હોય અને દૂધમાંથી તમારે ઘટ દહીં તૈયાર કરવું હોય તો આપણે એક સ્લરી તૈયાર કરીશું. તો અહીંયા મેં થોડું સાદું દૂધ લીધું છે. આ દૂધ ગરમ પણ નથી અને ઠંડુ પણ નથી. તેમાં હું 1 ચમચી જેટલો કોર્નફ્લોર પાવડર ઉમેરું છું અને આ બંને વસ્તુ મિક્સ કરી એક સ્લરી તૈયાર કરી લઉં છું. હવે આપણી આ તૈયાર કરેલી સ્લરી આપણે જે ઉકાળેલું દૂધ છે તેમાં ઉમેરશું અને એકવાર આ સ્લરી ઉમેર્યા બાદ હવે આપણે સતત આ દૂધને ચલાવીશું લગભગ 5 મિનિટ માટે. તો આ દૂધમાં ઉમેરેલો પાવડર કૂક થઈ જશે અને પરિણામે આપણું દૂધ એકદમ ઘટ થઈ જશે. પણ હા, જો તમારું દૂધ ઘાટું હોય તો તમારે પાવડર ઉમેરવાની બિલકુલ જરૂર રહેશે નહીં. તેમ છતાં આટલું તમારું દહીં ઘટ જ તૈયાર થશે. તો લગભગ 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે તો આ રીતે આપણું દૂધ પાતળું હોવા છતાં ઘટ તૈયાર થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી અને આ દૂધને નીચે ઉતારી અને એકદમ હુંફાળું ગરમ રહે ત્યાં સુધી ઠંડુ કરીશું. તો ઠંડુ થઈ ગયા બાદ આ રીતે હું ટચ કરું તો મને થોડું હુંફાળું ગરમ લાગે છે. બસ આટલું હુંફાળું ગરમ દૂધ હોય ત્યારે આપણે આ દૂધને દહીં બનાવવા માટે મેરવણ ઉમેરવાનું છે. તો જેમના માટે મેં ખાટું ના હોય તેવું 1 ચમચી જેટલું દહીં લીધું છે. દહીંને આ રીતે પહેલાં ફેટી લઈશું અને પછી 1 ચમચી જેટલું દહીં આપણે ઉમેરીશું. 1 લીટર દૂધમાં 1 ચમચી જેટલું મોળું દહીં પરફેક્ટ રહેશે જ્યારે ગરમીની સિઝન હોય ત્યારે. પણ ઠંડી સિઝન હોય ત્યારે 1.5 થી 2 ચમચી જેટલું તમારે દહીં ઉમેરવું પડશે. હવે આ રીતે આપણે દહીં ઉમેર્યા બાદ બ્લેન્ડરથી અથવા તો પછી તમે ઝેણીથી અથવા તો આ રીતે તમે 20 થી એકવાર ચલાવી લેજો, જેથી દહીં અને દૂધ બંને મિક્સ થઈ જાય. તો મિક્સ થઈ ગયા બાદ જે વાસણમાં તમારે દૂધ જમાવવું હોય મતલબ દહીં બનાવવું હોય તેમાં તમે આ મિશ્રણ ઉમેરી શકો છો. આને આ કન્ટેનરમાં પણ દહીં બનાવી શકો છો, પરંતુ હું જનરલી માટીના વાસણમાં દહીં બનાવું છું. તો મેં અહીંયા માટીનું વાસણ લીધું છે, બીજું એક ચિનાઈ માટીનો ગ્લાસ લીધો છે અને એક મેં સ્ટીલની વાટકી લીધી છે. તો આ રીતે હું જુદા જુદા વાસણમાં જમાવું છું, જેથી તમને આઈડિયા આવે કે બધા જ વાસણમાં દહીં પરફેક્ટ જામે છે કે નહીં. તો હવે આપણે જે કન્ટેનરમાં મિશ્રણ ઉમેરેલું છે તે બધા જને કવર કરી દઈશું, ઢાંકી દઈશું અને ઢાંકી અને એવી જગ્યાએ આ વસ્તુ રાખીશું કે જ્યાં એકદમ હુંફાળું ગરમ વાતાવરણ હોય તો ફટાફટ દહીં જામી જશે. અને હા, જો શિયાળો હોય અને દહીં તમારું જામતું ના હોય તો તમારે કઈ રીતે દહીં જમાવવું તેના માટે તમે આ ટ્રીક જુઓ. કોઈ એક તમારે ડબ્બો લેવાનો કે જેમાં આપણે દહીં જમાવવાનું વાસણ મૂકી શકીએ ને તેવો ડબ્બો લેવાનો. તે ડબ્બામાં આપણે આ જે દૂધનું મિશ્રણ છે તે રાખી દેવાનું, પછી તેને ઢાંકી દેવાનું. ઉપરથી પણ આ બોક્સને આપણે ઢાંકી દેવાનું અને પછી એક કોટનનું કપડું હોય કે જે એકદમ ગરમાળો આપતો હોય તેવું તમારે કપડું ઢાંકી અને કવર કરી દેવું. તો તમારું દહીં ઠંડી સિઝનમાં પણ પરફેક્ટ જામશે.
હવે તમારી પાસે સમય નથી અને તમારે દહીંની ફટાફટ જરૂર છે, તો ઓછા સમયમાં તમારે દહીં જમાવવું હોય તો કોઈ પણ કડાઈ કે જે એકદમ ઊંડી હોય તેને તમારે ગરમ કરવા માટે ગેસ ઉપર રાખવાની. કડાઈ એકદમ સખત ગરમ થઈ જવી જોઈએ કે આપણે ટચ ના કરી શકીએ તેટલી આપણી કડાઈ ગરમ થાય ત્યારે નીચે ઉતારી લેવાની. હવે ગેસ ફ્લેમ ઉપર નહીં રાખવાની અને પછી તે કડાઈની અંદર આપણે કોઈ કોટનનું કપડું પાથરી દેવાનું. કોટનનું કપડું પાથરી પછી આપણે જે વાટકીમાં દૂધનું મિશ્રણ ઉમેર્યું છે ને તે વાટકી મૂકી તેને ઢાંકી આપણે જે કપડું પાથર્યું છે ને તેની ઉપરની સાઈડ આ રીતે કવર કરી દેવાનું, જેથી નીચેથી કપડું પણ ગરમ થઈ જશે અને લાંબા સમય સુધી કપડું ગરમ રહેશે, જેથી આપણા આ મિશ્રણને ગરમાળો ઝડપથી મળશે અને પરિણામે દહીં આપણું ઝડપથી જામી જશે. ફરીથી ઉપરથી ઢાંકી દેશું, તેના ઉપર પણ એક કોટનનું કપડું ઢાંકી દેશું, જેથી અંદર ગરમાળો રહેશે અને પરિણામે દહીં તમારું ફટાફટ જામી જશે. દહીં તમારું કેટલા કલાકમાં જામશે તે તમારા દૂધની ક્વોન્ટિટી ઉપર આધારિત રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો કે આપણું દહીં એટલું પરફેક્ટ જામ્યું છે કે હું આ રીતે ઊંધું કરું તો પણ નીચેની તરફ સરતું નથી, છે ને પરફેક્ટ દહીં. તો આ રીતે દહીં તમે જમાવજો, તમને ખૂબ ઉપયોગી બનશે આજની રેસીપી. ઉપયોગી બને તો કોમેન્ટમાં ફીડબેક જરૂર આપજો. ફરી મળીશું એક નવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી હંમેશા ખુશ રહો, હસતા રહો. ટેક કેર એન્ડ બાય બાય.